સોડવા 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 મારા દાદા રામજી મારી પવાના એ વેરાગની મારી માય મરની પડાય મારી નાથ એ દુઃખ વગરનું ધર્મ મળતું નથી આ કસોટી લીધી છે ને કસોટી મારા બાપ રામે બેઠી છે સુખ આપને આપ્યું પણ જ્યારે માંગરોની જગત છોડી અને હાલતા થયા હતા ને હું ઓસાડો ભર્યો ત્યાં કોઈ નતું મારી નાથ કોઈ ન બરે મારા બાપ રામજી મારી પાવાની ક્યાં જાવું ક્યાં રાવું કર્યું કેની પાસે દુખડા ગાવા મારા બાપ રામજી મારી પાવાની દીદી માયા મુક્તિ કોઈ નંબરે મારી નાય અને જ્યારે હુંડીમાં ઓસાડા ભરીને હાલતા થયા ને મરણા વરા વરા તેદરા વાલા ઘેરા મરે ક્યાં જઈ વિહામો લેવો મારા બાપ રામને વિચાર થયો મરી નાય તો ક્યાં જાઉં જેની પહેરી વિહામો લેવો હાલતા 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 ગમે આવી ગરીબાઈ આવી સંકટ હતી કોઈ ધણી બન્યું નહીં કોઈ ધણી બન્યું નહીં મારા બાપ રામજી કોઈ ધણી બન્યું નહીં મરી નાય નહીં મારા બાપ રામને વિચાર થયો ભલા ભલા મારી ભવાની ઓ મરી રાખની આય મળે મારા પાઈકો વિનાના પહોળા લઈ મને ભાગ્યું એ તને સોયડો મન હગાય મન મેલો મન રામ મે મરી આય મળે મારે ક્યાં જાવું આ જગત રૂઠી ગયું મારો ભગુ રૂઠી ગયા મારા પાયો રૂઠી ગયા પણ મારે ક્યાં જાવું અને કુંભ ના લોભની મારા બાપ રામજી મારી કુંભ ના લોભની દેવી મળે મારા બાપ રામજી ના જે પાવન પૂજા પરની દેવી જે માની સ્મરી મારી દરેકરીના રાંધણીના શોકની જીવી મળાય તને નબળો ભાગલો તને પૈડું પાણી
તારા ભાગલ ગુમરી ગરીબની જીવી એ મારી મેરા મન કોઈ માયા મૂકે નહીં હો શાયર કોઈ સરકાઈ નહીં પણ મારી કર્યા એ મારી જગત માથે ઠીક થી દેજો મને ઠીક થી બોલી બતાવો અને મારા રામજી વિશ્વાસી નું નામ લ્યો બેટા અને જગ્યાની મારી પાસે હવા પર તી રવિ પણ કે જો હોનાની સુડી ઉકાડી જો ભામણી જમીન નો જાવ ને એ તો તમારે રામની દેવીને ખોટ લાગે મારી આપણે નો ધારા મુક્તિ નહીં પાકું વિના ના પહુરા નો ધારા મુક્તિ જુગે મારી તને ઓળખવા વાળા મળી તને ઓળખવા વાળા હતા વાલા હતા એ તો ભૂલી ગયા છે અને દયાલા પડી યાદ કાળીએ મરી દેવી દયાલા પડી ગયા દીકા પણ જે હાંસલા હતા એને મરીને મારી દીધા મળે ગામે ગામે નેહડે નેહડે રખડતા આઈસી પણ આપણે ધીને આ હળદરનો સીમાડો આવ્યો મરી મારા બાપ રામ ને વિચાર દિયો મળી કે મારા બાપ રામ ની દેવી ની તન પાણો મડાણ માંડીને નો પૂજાપો થાય મરી ગ્રામ ભાલાની દીદી મરી રાતની રાડુ બડી ફરિયાદુ એ કોણ હા બને મારા બાપ રામ ની દીવી હા हमरे मरी वसती मने ही मारो मन देखाड़ सोने મારી કર્યા એ મારા રામ બાપા માયલું પૂન પારો મારી માં અમર માયલું પૂન પર બેટા એ હંસલા જેટલું તો પૂન ન પડે પણ ગાયના શીંગડા માથે રાહીનો દાણો રીએ આપણે તારી વસતી રોવે તારી કરિયાત રોવે તને કેમ હકની ગડિયું માં આ તારી કરિયાત રોવે છે તો ખરી દુખ દુખ ને દુખ મળી અને સુખ નું સપનું નથી જોયું પણ બોલને મળી મારા બાપ રામ ના ફકીરની મારા બાપ હાથ બ્રહનાર દાસ ના હુબકાની हमरे
આ પાછું વિના પહોળા છે હો તારી ગતિને કાંઈ જાણતા નથી હા મળે હા મારી અહીં ગરીબાઈ તો બતાવો અને મારા બાપ રામ માં લુખુન પારો સકલી ભમરી નો હલી હડબડની જગતો માં અને આવડી અમારી વસ્તી રહી અને એને કદાચ જો રોટી રાખું અને રોડાવી જો કણુકો ખાવ ને તો મને દાદા રામ ની દેવી ને મને ખોટ લાગે ભરી ગયા મારી બધા વિશ્વાસ રાખે તો મને અકલ પાડતો ન ટપોરા ટપોર ઊભી રહો તો દાદા રાખી દીધી મારી નાય એ દુખ વગરનું ધર્મ નો બને હો આવી દેવી પાસે ગરીબાઈ ગઈ અને ત્યારે નો ઊભી રહો ને તો દાદા રામ દીધી હા મારી હા મારા બાપ રામ ને વિચાર થયો મરી રાખની અહે મળે જગત આખું દેવીના દર્શન કરે દેવીના પૂજા પાઠ કરે મારી દેવી મારા બાપ રામજી ના ભાગને આકડી આવી મારી મારી લાગણી જાય મારી ગરીબની ફરિયાદ કેતી સાંભળી અને કહીએ મારા બાપ રામની દેવી આવી નીકળી રહ્યો તને જગતે માયા મેલી હગાએ મુકા વાલાએ મેલી દીધો મારા રામને મનાય તો અમારે હડપદરની જગતું માથે મરી રાખની દીદી હું લેમાં આવો સારો બનીને આજે ઘણી મારી પાઈ બની જાય તો એ કોઈ નમ રહે પણ આ હંસલા માથે તો દુઃખ દુઃખ ને દુઃખ મરી જાય પણ આ જગત માથે દીદી મારા દાદા રામજી ને વિચાર થયો બાપ કે જગત આખો દેવીના દર્શન કરે છે મારી નાય પણ મારે મારી દેવીના દર્શન કરવા છે
મરી રાખની જગત આખું દર્શન કરે છે મારે મારી દેવીના દર્શન કરવા મારા બાપ રામનો વિચાર અને જેથી આ હળદની જગત માથે જેથી તેન પાણાનો મરાણ માંડી અને મારા બાપ રામની દેવી બેઠી હો મરી જાણ મરી દેવી તારી ગતિયુને કાંઈ જાણતો નથી કે બાપ એ તારી ગતિને હું કાંઈ જાણતો નથી માં પણ તેથી મારા દાદા રામજીની દેવી આવીને વાત માંડી હો કે મારા બાપ રામ એ આ જગત માથે કદાચ મારો ગરીબીનો એક ટીંબુરો અને બેટા ઉજળા ટીંબા વહાડ દઉં અને જીગેની મારી બાજુ ગરવા જેવું ધામ બનાવી બે ઘડી મારી નાચન મારી ગંગાને જો વિહામો ન દઉં ને એ તો તમને દાદા રામજીની દેવીને મને પાવાની દેવી ખોટ લાગે મારી નાય ઈ મારી નાઈનો વાલો વિહામો બની બેઠી પણ આપણે વાત ઈ કરવી છે કે ભલા મારા દુઃખ હોય ને એની માથે દુઃખ જ હોય અને સુખનું સપનું ન હોય જેદી સુખિયા માથે દુખડા બડા મરી ગઈ મની અને હળદની જગત માથે મારા બાપ રામ પાસે રાવરું બાવરું ધણ થઈ ગયું જેને કહેવાય છે મારા બાપ રૂદાસ જેવા દીકરાના દાન દીધા નાનું એવું કુટુંબ હતું સુખી રહેતું હતું મારી ના નાનું એવું કુટુંબ હતું હળી મળી અને સુખી જીવતર જીવે મારી ના પણ જદી સુખિયા માતે એ દુખડા પડવાના હટાઈ મારા બાપ રામની દીવીને ખબર હોય પણ ઈ અચાની મારી બા જેને કહેવાય છે હળદરના ઠાકોરનું રાજ હતું મારી ના પૈસા વગરનું ડગલું ન ભરાય પણ આ જગ્યાની મારી બા મારા બાપ રામને ખૂબો કરી ખૂબો વારી અને ખૂબે જે ગાયું હતું રાવરું બાવરું ધણરે મારી ના અને જે ગાયું હતી હળદરના ઠાકોર જેથી બગી માથે બિરાજમાન થઈ આ ઈ અરસાની વાત છે ભાઈ હળદરના ઠાકોર જ્યારે બગી માથે બિરાજમાન થઈ ફૂલવાડી મારી પાસે ફરવા જાય મારા બાપ રામના કિલે જે ગાયું બાંધેલી હતી ગાયું નજરે સેલ્યો અને મારા બાપ રામની ગાયું એ નજરે સેડી એ મારા વિહામાં મરી ફૂલવાડીની મારી બધી ભરી આમ જ્યાં મીઠું માંડે હળદરના ઠાકોર જોયો બાપ આવી આ ગાયું રહી કદા મારા રાજની માલિકા હોય તો કે શોભે અને તેથી હળદરની ગાદી માથે બિરાજમાન થઈ હળદરના ઠાકોર બોલે છે જે એના રાજના પાહેતા હતા અને ભાવ આપણા ગામના પાધરની માલિકા આપણા જાપે જે રામ બાપા રહ્યા છે રામ બાપા પાસે એની ગાયુની માંગણી કરો કે એને કામ કરા ખેતર ખોડા જે જોતું હોય માંગી લે બાપુ એ ગાયુની ગાયું મારા રાજમાં જોઈતી છે અને જેથી લાગ્યા એ લાગ માંડ્યો મારા બાપ રામ ના ભૂખી રહી ગાયું જોઈશી અને ત્યાંથી ઘોડેશ્વર આવી અને રોજી ઘોડી માંથી પ્લાન માની જે મારા બાપ રામનો કુબો હતો ત્યાં આવીને ભાજી પાડી
કે બાબા રામ આવડી આ ગાયું થઈ ગયો અમને કારણ કે હળદરના ઠાકોરનો હુકમ છે આ ગાયુરીની ગાયો અમને દઈ દો બાકી તમારે ગામ ઘરા ખેતર ખોયડા માયા બિલ્ડર જે જોતો એ બોલી જાવ અને તેથી મારા બાપ રામે શું કીધું મારી નાય આ ઈ વડવાની કમાઈને એની ભક્તિ આ એની ભક્તિ થી આધીન છે મારી નાય કે બાબુ મારા રામ બાપાનું કદાચ મસ્તક માંગ્યું હતું તો મસ્તક ઉતારી લઈ જઈશ કારણ કે આ તો મારી દેવીને થઈ ગયા છે મારી નાય મારા બાપ રામની જીવલિયા મર કેમ દેવા મારા બાપની નોધારા મેલદી નહીં મસલાને કામ મળે આ દુખી આવ્યા જોતો ખરી નો ધારા મેલતી નહીં બગીચો બાપ રામની હા મળે બોલ બોલ અપાઈ ખૂના બહુડા મળી આ કિની પાસે દિન દુખ ગાવા જાય આ વસ્તીનો ધણી કોણ મારા બાપ રામની દેવી છે મરી જાય રેવા દે મેણા જલ કરતી નહીં મારી ભૂખ દેજે પણ દુખ દેખાડતી નહીં હો તારી વસ્તીને મેણા જલ થવા દેતી નહીં અપાઈ ખૂના ના પહુડા રોવે યાદ નથી આવતી કેમ નથી મારા બાપ રામ લાવતી મરિયા બાઈ ખૂના પહુડા રોવે નો તારા મેલતી મડિયા આ વસ્તીનો કોકો ખાવા આવી છે પણ બોલ ને મડી તારા ખજીને ક્યાં ખોઈ જતી રે આજે મારી નાચી મારી ગંગાની માલિકા બોલ બોલ ધન સોને પહાડ દીધો કાલ આ જાય મરી દીવી પણ મારી કરિયાની જો ભવની નો ભાગી મારી મારે માયા નથી જોતી મારે ધન નથી જોતું પણ એક દિન આ સમય તું ભૂલી છો આ જગ્યાની મારી પાસે કે મારી વસ્તીને દુઃખ છે નહીં મને કદા રામજીને દીકરીને દુઃખ છે તું બોલી છો હા તું બોલી છો હા મળે કોણ હાંભરે તારા સિવાય મારા દાદા રામજી મારી જગત નો ઓળખો ન થાય પણ મારા દાદા રામજી દેવીને ઓળખો થાય મળે તું માયા મુક્તિ નહીં કુંગડી માયો લાગડો છોડતી નહીં પરી ગરીબની
આમળે આમળે પણ મારી ભૂખ દે જે આવા ભૂખ દેખાડતી નહીં હો મારા દાદા રામ ના ભક્તિ ગાની દેવી માયા મિલતી જગત ના મેળા જલ થાવા દેતી નહીં તરી વસતી ને મારી ગરીબની દેવી સુકા પાણી મેળા જલ રાખે છે પણ મારી કરિયા મારા કાયદા મુજબ ગયો મારા દોર મુજબ મત રહ્યો અને જગ્યાની માલિકા જો બાંધી બીજો અક્ષર માંડું અને 365 કીધો કાઈ લે જાય બેટા જો પરિયે પાય ન બાંધી દેવ ને એ તો તમને રામલા ફકીરની દીકરીને મને ખોટ લાગે મારી જાય આમળે મને ભાવ દેખાડો મારી કરિયા તમને ભાવ દેખાડો આય મારી કરિયા તને ભાવ દેખાડો કારણ કાવડી વસ્તી રહી મને નબળું માન્યું મને બોવાનું મને નબળું માન્યું મને બોવાનું પણ આજ મારી વસ્તી રહી કદાચ એક જીવી થઈ મારી લીંબાડો પરિવાર કદાચ એક જીવો થઈ અને મને દાદા રામજીની દેવીને પોકાર કરે અને બેટા જો થાન કે બેઠી ન થઈ જાવ ના વસ્તીને જો કણકો ખાઈ મારા સંદર્ભે લેખ લખતી જાવ અને કદાચ વાંજ્યા મેણું નો ભાંગી નાખું તો મને દાદા રામજીની દેવીને મને કાદિયા કોઠાના કાંટા મામની દેવીને ખોટ લાગે મળે મારી વસ્તીને હું રોકી નહીં આપતો મારી રાજ પણ મારી વસ્તી જઈ મારા કાયદા મુજબ મારી બુદ્ધિ કરે હા વળે મરલી વાળીઓની વહાવનારી મરલી બની આબર આબર મળે મરા બાબા હાથ વરહનાર દાસ નાયે ઉબકાની મરિયા કની ગઈ હબર હબર મરિયા કે વસ્તીની માલી બાત છે કરા કે મારી ભૂખ દીધી હોય તો બેઠાઈ જાય પણ આવું વસ્તીની માલી બાપ કોઈ દેખાડતી નહીં હો મારા બાપ રામની દેવી હોય તો મારા દાદા રામ લાવતી દીદી તારી પૂજા વેલાની હાથ નાની ત્યાં મારી માય મરણી પડાય દેવી હા મળે આજે આપણી આ વસ્તી તારી ભાઈ પોકાર કરી રહી છે મરી તને કેમ તૈયાર ન આવે પણ એક દિન સમય માંગો માંગો મારી કરિયા એ મારા દાદા રામજીની દેવીના કાને નાખો કાને દ્વાર દિયો અને બેટા 305 દીધો કાલ લે જાય
મારી કરિયરને રાજી કરી અને આ જગ્યાની માલિક જો કંકુના લેખ નો માની દઉં ને એ તો મને દાદા રામજીની દેવીને મને કાઢિયા કોઠાના ગાના મારની દેવીને ખોટ લાગે હો. મરિયા બગીચો આ તારા દીધેલા આહા શું કામ કરતા લે શું કામ ટેકા લે હા પાડી રોડાવે હે તારા ખજીને તિયા ફોટો મની પરમાત્મા મની તારા ખજીને મારી મુખ તો મોટા મોટા મેસને નસાવનારી છે. એક દી રાજની મારી પાસે કાંડો માર મેલો તો ઈ દેવી છે અને ઈ દેવીને આજ જપોરો મરાય. અરે મારી નાઈટ મને સપોરા મારવા હા મળી વાત તારી હાજી છે પણ આ વસ્તી રોવે છે માં કઈક બોલ ને કઈક તારા બેલાનો સમય બોલ ને આ હોશિયારા થઈ તારી કરિયા જોવે છે મળી અમે નાઈટ કહી છે શું કામ ઓરતા લે અને શું કામ આ વસ્તીને રોવડાવે છે. કેવી કરી દે મળી તારી કીધી હાલ છે જગતમાં મિલખાને નહીં હાલે રેવા દિયો મન ઓસિયારો ટપોર મન વહલા આ हमरे લીલી વાડી વહાવાની વાત છે બરે આ વસ્તી રોવે છે કે બસલા રોવે છે દયા નથી આવતી પણ બોલ બોલ તમારી કરિયર મારા ઠીકને ઠેકાણે દે મારી કીધી કરીને દી અને બેટા 305 દીધો કાઈ લેજે પણ જો નામાધારી દીકરા જેવા દાન ન દઉં તો તમને દાદા રામજીની દેવીને મને કાળિયા કોઠાના કાંડા મારની દેવી ખોટ લાગ્યો.
મારા ઘડી ઘડી ના જવાબ યાદે મરના કલી માયા મેલતી માયા મેલતી એટલે મિત્રો ટાઈમ જાજો થઈ ગયો છે ભાઈ અમને ના પાડે પણ બે કડી સદાય કહી દઉં કે જ્યારે આ હળદની જગત માથે ઘોડેશ્વર આવી અને દાદા રામને કીધું ને મારી કે બાપા ગાયું ગયો બાકી તમારે ગામ ઘરા ખેતર ખોડા જે જોતું હોય માંગી લ્યો અને તેથી દાદા રામે કીધું ભાઈ આ તો મારી પાવાની દેવી ના મારા બાપ રામજી બાપુ તમે કદાચ મારું મસ્તક માંગ્યો તો મસ્તક ઉતારી દે પણ આ તો મને જીવી ના જીવી અમારે દેવાય નહીં કે આમાંથી જે મેનવી એને દહીં થાય છે દહીં ની જે સાઈઝ લેફ થાય છે મારા છોકરા થાય છે આમાંથી માખણ થાય માખણ ઘી કાવી અને ઘી કરી અને મારા બાપ રામની દીના મારા બાપની દેવાય નહીં એટલું કહેતા ઘોડેશ્વર માં જઈ અને હળદરના ઠાકોરને કહે છે બાપુ ઈ દાદા રામ એમ કહે છે કે મારી દેવીના દેવી ગયા છે મારે દેવાય નહીં અને તેથી હળદરના ઠાકોરે કીધું કે આ દાદા રામ ગયા ઈ કદાચ રાત દિવસની માલીમાં જેથી આવે ને એને 9 મહિનો નામ છે પણ ધર્મને વાતો રાખવી છે આવા 52 પદાના છોકરામાં નામ ચડાવવા હોય ને ભાઈ આવા પવાડા ગવડાવવા હોય આવા ઇતિહાસ ગવડાવવા હોય એના નામ રહી ગયા અને મારા બાપ રામનું મનાયો મારા બાપ રામનું જેનું ખોવાનું મારા બાપ રામનું એટલે જેનું હતું જેનું ભાગી ગયું તેથી મારી માં અમારે કીધું છે કે આપણા ફૂલવાડીની મારી પાસે વડલો હારો ઉભો થઈ વડલાનું કદાચ લાકડું કાપીને એનું ઝીણું બનાવ્યું તો હાથ બન્યું અને તેથી હાથની માલિકા કુવાડી લઈ અને મારા દાદા રામ કાપો હાલી નીકળી ગામના માલિકા વાણીઓ જોઈ જાય ઓહો મરી જાય અને એની સારું જગત મારા બાપ માથે જોયલો સમય લાગ્યો મરી રાગીની દેવી મારા બાપ રામજી માટે દોયલો સમય આવ્યો મળી વાણીઓ જઈ અને રાજના જે હળદરના ઠાકોર હતા અહીંયા જે ઉભા રહી બાપુ કે ઓલા દાદા રામ દેવી પૂજક બાઘરી છે એને તમારું અપમાન કર્યું હતું ને કે આ કે ઈ તમારા ફૂલવાડી માલિપાથી એક લાકડું કાપી ગયા તમારા બગીચાની માલિપાથી આ એટલી જ વાત ભાઈ અને જોને સવરને આ બધા કર્યા મારા બાપ કે જા ઈ આપણા રાજકોષની માલિપા આવી ગયા છે હાથની માલિપા નેવર ને પગની માલિપા હવા મનની બેડી નાખી મારા રાજમાં હાજર કરો કે છે અને અહીંયાથી ઘોડેશ્વર પૂછ્યા હો ભાઈ આથી અને મારા બાપ રામને હાથની માલિપા નેવર ને પગની માલિપા હવા મનની બેડી આવી મરી ગઈ મરી કારિયા કોઠાના ગાના માર દીધી માતે હેરું અને ઘોડે
વર્ષ આવી હાથની માલી પર નેવર ને પગની માલી પર હવા હવા મનને ભેરી નાખી ને ત્યારે મારો બાપ રામ ને આંખની માલી પર ટપ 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 આહુના પૂર્વ મહિના મરી દેવી ક્યાં હું જગત હાથ કમ માં ગયો હું તો તારા હાથી ગયો મારી દેવીના દિવેલિયા ઉલાઈ ગઈ છે લઈને મને જેણું કાપ્યો અને મેં ક્યાં એવો મોટા પાયે ભીનો ગયો તો મને આવડી બધી તે સજા દીધી મારી દેવી અને જદી આ ગયા આંખમાં શ્રાવણ બીજીમાં ભદ્રવો વહવા મેલો મારી દેવી લઈ જાને નિહાર દન હુઈ મારા બાપ રામની દેવી મળે અને લે આંખમાં શ્રાવણ બીજી માં ભાદર મોને અને મારા બાપ રામને લઈને હાલતા થયા ને મારી માઈ તઈ ઈ હર્ષની ભાઈ જેના દેવી આરે નામ કરાઈ જાય એ વળી નાઈકની દીકરીની કમાઈ તો જવો તઈ આવું કાઈ નમરે ભાઈ તઈ ધર્મ હમુ વાતું હતી મારી માં અમને ખબર પડી કે મારા દાદા રામને રાજની મારી પર લઈ ગયા છે શું થાય ને શું નહીં થાય મારી દેવી કારજા કપવા મૈડા કારજા કપકવાજી પગની જાજુ ધ્રુજવા મૈડી આવી કેની પાસે જે આવું કર્યું મારી નાય તેથી આ ખોખરો મઢ હતો ને આવી મીરે બસ ને મળે આજે આંખે દાપો લઈ ગઈ અને હાર ગઈ હુઈ ગઈ રેવા દે કમાણીનો હિસાબ રાખવા પડવા તમને એ તો તમને રામલા ફકીરની દેવીને મને કાળિયા કોઠાના કાંડા મારની દેવીને મને દાદા રામજીની દેવીને ખોઈ સમય આવી જાય અને બેટા કદા હોશિયાર આહુણું પડે કે નો પડે અને મને દાદા રામજીની દેવીને જો પોકાર કરીને બેટા ધાન કે બેઠી થઈ જાવ અને સસલી ભમરીનો વેહ લઈ જો હાથથી નો થાવ ને એ તો મને દાદા રામજીની દેવીને મને કાળિયા કોઠાના કાંડા મારની દેવીને ખોઈ નાખે મારા ગરીબ ના ભાગ લે કોઈ નથી મારી રાખની રાયુ કોણ હા બધાય મારી દેવી એ મારી દેવી આજે આઈ ગયા યા બોલી કાને મિરહાર દી હુઈ ગઈ મારા દાદા રામલા ભૂતી રાની દેવી આવી ગઈ મની નાયો
દાદો રોડદાસ હિસક છે તો મારી નાય 7 વર્ષની ઉંમર હતી એ દેવી આવી રે વાદે રે વાદે એ મારા દોષી વાદે ફરી નાય એ આ દુખિયાની દિલની વાત છે 7 વર્ષના ઘોડિયાની વાલીમાં મારા બાપ રોડદાસ હિસક હતા મારી ઢોલિયાની રમનાની આવીને જોડે અરે મારી અમરમાં નબળી પડાયું શું કરે છે અને મારા રામજીલાના કદા રૂવાણાની મારી પાસે એક રૂવાણું ખાંડું થવા દઉં ને અને કારા કોટની મારી બાજુ કાંડો માર ન મૂકું તો મને કારિયા કોઠાના કાંડા માર દીધી મને દાદા રામજીની દેવીને ખોઈ નાખે રામજીની દેવીને દુઃખ છે મારા પાંખું વિનાના પહોળા માથે કોઈ લાગ માંડે કોઈ હેરું માંડે કોઈ માથા વગરનો મેઘ જાગે હડકદરની જગત માથે હું દેવી ઈના ઈ સૌ મારી નાખી અને બેટા મારી કરિયાનો ન્યાય હોય તો એનો અન્યાય થવા દઉં ને અને સડી સાજવા દઉં ને બેટા એ તમને દાદા રામજીની દેવીને મને ખોઈ જાગે મારી ના ઉમરે હુંબો લેતા લેતા મારા બાપ મુદ્દાસ આવીને હાથ મૂકી કીધું મારી અમર રેવા દે મારી અમર યાવી પડાયું કે મામને રામની દીવીને મને હકની ગળ્યું મને નિધરું ન હોય આમરે મારા પાંખું વિનાના પહોળા મારા આકોશિયા પારેવડાને પીખોડા છે અને બેટા મારી વસ્તીનો જો રહીની કમાણીનો હિસાબ રાખો પડવા દઉં અને વરી એનો હિસાબ જો લાવી દઉં અને મારી વસ્તી કેહી દઉં કરી દઉં તો મને દાદા રામજીની દેવીને મને કાઢિયા કોઠાના કાંટા મારી દીને ખોટા મારી માં અમરને વાત કરી કે બેટા મારા રામ માથે કોયડાનો ઘા પડે કે ન પડે અને એ પેલા જઈ મારી વસ્તીનો જો કોયડું ખમી ન લઉં અને મારી વસ્તીનું કદાચ 7 વર્ષનું છોકરું હોય અને એની માથે કોઈ હેરું માંડે કોઈ લાગ માંડે અને બેટા જો આઈપે જાગૃત ન થાવ અને મારા હકેરા કુંડની માલિકા મારા બાપ રૂદાસને હુંકો આવ્યો તેમ હુંકો ન લઉં ને એ તો મને દાદા રામજીની દેવીને મને કારિયા કોઠાના કાંટા મારી દીને ખોઈ નાખ્યા हाँ बड़े
મારી વસતીનો ન્યાય હોય એનો અન્યાય થવા દઉં એ મરી નાખો મારી વસ્તી કોઈ ગરીબ જોઈ કોઈ એકલ જોઈ અને બેટા કોઈ લાગ માંડે અને જો હળદરનો સીમાડો વટવા દઉં ને એ તો તમને દાદા રામજીની દેવીને મારી મા અમરની પડાઈની દેવીને મને ખોઈ લાગે ને મારી ના ઘોડા હાલી માલિબા ઘોડા ધૂણે હાથી ગાંડા થયા અને ઢોલીએ જઈને મારા બાપ રામની દેવી બેઠી હો દેવી રાજની રાણીયું ધૂણવા મજી રાજની રાણીયું ધૂણે રામની દેવી મરી નાખ્યો મારી બા કાંડો બાર મૂકો ને તે હરિભના ઠાકોર વિચાર કરે બાબુ આ શું કહેવાય હું રામની દેવી એ મારી વસતીનો आज मारा दादा रामजी ની દેવી વાત માની કે બાપ કોકે ગુનો કર્યો હોય એને સજા દીધી હોય ને તો લેખે લાગે પણ મારા ઓસિયા પારેલા મારા પૈઠું વિનાના પહોળા તે પીકુડા છે મને રામની દેવી મને હકની ગડી વસ્તી નો ધણી કો લઈને આવી છું એની માં બની મારા ભાઈ ઘૂમના બફડે મને રામની ગમે કે મારા ભાઈ ઘૂમના પહોળા બફડતા હોય મને રામની દેવીને કેમ સમજાય પણ બેટા મારા રામનો કોઈ વસ્તુનો કાંઈ ગુનો નથી અને એને જવા દે તારા રાજની મારી પાસે હતું એવું તને રાજને તારું પાછું આપી દઉં અને તારા સામે જો પાવા જેવું ધામ બનાવી ન બેહું અને મારી વસ્તીનો જો ન્યાય ન કરું ને એ તો મને દાદા રામજીની દેવીને મને
ખોટ લાગે મારી ના મારા બાપ રદન કર્યો મારા બાપ રામ રદન કરે બસ ને મળે મને આનંદ ને મને લૂટાવી મને મારી ગાડિયા કોઠાના ગલા મારતી મારા બાપ નામ લા ફકીરાની દેવી अरे मेरी बस्ती શું બધું હોશિયાર હતા બોરા મારવા આજ મારી બસ્તી ને જોઈ મને દાદા રામની દેવી મને ફૂલડા ચડી ગયા હો મને રાત વસતી મને કરી આલે મારા બાપ રામ આમળે ભોગાની બજરી લઈ નિર્માણ મને હકડીને હા મળે એ આ મારી નાયકન મારી ગંગાનો ભાવ છે ભાવ ડૂબવા દેતી નહીં મારા બાપ રૂદાસના હુબકાની આહા
હવે મિત્રો 5 વાગ્યાનો આપણે સમય થઈ ગયો છે એટલે 5 વાગ્યાનો સમય થઈ ગયો છે હવે મા ભગવતીને જમવાનો સમય થયો છે એટલે 2 ઘડીનું આપણે એક જમણું લઈ અને પછી હા ભાઈ હવે આ જુવાનીઓને ખાસ નમ્ર વિનંતી છે હવે અમારો ટાઈમ પૂરો થઈ ગયો છે એટલે અમે અમારી રીતે ખાલી ફરફતી જ ગાવાના છે તમે કામમાં ધ્યાન દો જાવ ચાપડી બાપડી કરો મારી માઈ ચાલો